આજે વકીલોના હિતની વાત કરવી છે, આજે ભારતની ન્યાય વ્યવસ્થાની વાત કરવી છે, અને આજે દેશની સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિની માર્મિક ટિપ્પણીની પણ વાત કરવી છે. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ છે ડીવાય ચંદ્રચૂડ, એમણે સવાલ પૂછ્યો છે કે શું નિવૃત્તિ પછી મહિલા જજને 8000 રૂપિયા મળે પેન્શનમાં તો એ જીવી શકે, કઈ રીતના જીવી શકે, કેમ એમને એવું કહેવું પડ્યું, એના વિશે વિસ્તારે આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમ. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડે જિલ્લાના જે ન્યાયાધીશ હોય છે એમને મળતા નિવૃત્તિના લાભ અને પેન્શન પર ચિંતા વ્યક્ત કરી છે. એમણે કહ્યું છે કે જિલ્લા ન્યાયાધીશને મહિને 15000 રૂપિયાનું પેન્શન મળે છે અને એક મહિલા જજને તો માંડ 8000 રૂપિયાનું જ પેન્શન મળે છે. અધૂરામાં પૂરું, એ મહિલા તો કેન્સર પીડિત છે. તેમણે કહ્યું હતું કે જિલ્લા ન્યાયાધીશ હવે કોર્ટમાં પણ આવી રહ્યા છે, પણ એ સમયે એમની જે ઉંમર છે એ 55 કે 56 હોય છે. પછી એમને નિવૃત્તિ પછી દર મહિને 30000 રૂપિયાનું પેન્શન મળે છે. એટલે હું સોલિસિટર જનરલ અને એજી બંનેને અનુરોધ કરું છું કે આ પ્રકારની બાબતોનું ધ્યાન લેવામાં આવે. સાથે ડીવાય ચંદ્રચૂડે એવું પણ કહ્યું હતું કે ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કાર્યકાળ છે એમાં પેન્શન ગણવામાં ન આવે. ડિસ્ટ્રિક્ટ જજ એમનું આખું જીવન છે એ જિલ્લા ન્યાયતંત્રમાં જ વિતાવી નાખે છે અને પછી એમને પેન્શન નથી આવતું. આ વાત ધ્યાન દોરવા જેવી છે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડે એવું પણ કહ્યું હતું કે આ જિલ્લા જજ ન્યાયતંત્રનો આધાર છે, આપણે એના માટે ટકેલા છીએ, એના આધારે ટકેલા થાય. એટલે એજી અને એસજીએ અપીલ અમે એમને કરીએ છીએ કે આ મામલે ધ્યાન દોરે, આ મામલે એમિકસ ક્યુરીના પરમેશ્વર સાથે બેઠી અને ઉકેલ કરવામાં આવે એવું સૂચન પણ આપણા મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડે કર્યું હતું. આ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો, અને જો તમે વકીલ છો તો આ વાત બીજા વકીલ અથવા તો વકીલના ગ્રુપમાં પણ પહોંચાડો, જેથી આ મામલે એક ડિસિઝન લેવામાં આવે અને આપણી જે ન્યાય વ્યવસ્થા છે એ મજબૂત બને, એના માટે કંઈક કરવામાં આવે. ધન્યવાદ.